જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજની સવાર પડી ગઈ ગૌશાળાએ અને ગૌશાળાનો નજારો તો કાંક આવો. હવે જવાનું છે આપણે ઘરે. ગૌશાળાથી પહોંચ્યા ઘરે ને ઘરે આવીને ચડી ગયા છત માથે જોવા માટે. ક્યાંક વરસાદ નથી આવવાનો ને પણ વાતાવરણ એકદમ સાફ હતું. હવે જવાનું છે આપણે કંપનીમાં. ઘરેથી બાબલા જેવા અહીંયાથી નીકળી ગયા કંપની બાજુ. આજ દેખતે ક્યાં હોતા હે. જતા હતા કંપનીમાં, ઓશિતાનો આવી ગયો કાચો રસ્તો. હવે આ રસ્તો જ્યાં લઈ જાય એમાં આપણે જવાનું છે. કોણ જાણે આ રસ્તો ક્યાં જતો હશે, લેકિન જઈએ મત, દેખતે રહીએ આગે આગે હોતા હે ક્યાં. આપણે જઈએ છીએ ગાયને જોવા. પહોંચીએ એ પડા અંદર જ્યાં ગાયો ખાતી હતી છૂટ પટે મકાઈ. મિત્રો આ પડું 3 એકરનું છે. ગાયું હવે ને 4-5 દિવસ અહીંયા મકાઈ ખાશે આરામથી ધ્રો કરીને. છૂટી મકાઈ હો મિત્રો, ઊભે ઊભી તમે નિહાળી રહ્યા છો અત્યારે. ગાય માતા મકાઈ ખાઈ રહી છે એ. હવે જઈએ આપણે થોડા આગળ. ધીરે ધીરે જવા લાગ્યા આપણે આગળ. અને બધી ગાયો આખા ખેતરમાં મિત્રો ફેલાઈ ગઈ છે મકાઈ ખાવા માટે. જાણે કે ગાયને આજ મોજ આવી ગઈ હોય મકાઈ ખાઈને. જો મિત્રો, અહીંયાથી કરીને સામે જે લીમડો દેખાય છે ત્યાં સુધી મકાઈ છે. એટલે 4-5 દી તો આરામથી ટૂંકા થઈ જ જશે. આવો નજારો જોવો હોય તો ગામડામાં જવું પડે, સિટીમાં જોવા ન જડે હો. આ જોઈને કહેવાનું મન થાય, ભાઈ ભાઈ છુટ્ટી ચરે છુટ્ટી. કોમેન્ટમાં એકવાર લખી દેજો જય ગૌ માતા. મિત્રો આ ભાઈ સામેથી કોણ ચાલે આવે છે ખબર છે તમને? આઠે કઠે કહી દો કોમેન્ટમાં કે આ ભાઈ કોણ છે. એ ભાઈ આપણે આગળ પોતે થતા તમને બતાડી દઉં ગાયું. આને જોઈને જ આપણો થાક ઉતરી જાય. પણ આ ભાઈ તો મોરે મોરો આવે છે, ઉભા જ નથી રહેતા રસ્તામાં ગયા. કોણ હે કહી દેજો અઠે કઠે. હવે સમય થઈ ગયો છે ગાયોને પાણી પીવડાવવાનો, તો આપણે જાશું પાણી પીવડાવવા. મિત્રો ગાયું પહોંચી ગઈ છે અવાડે પાણી પીવાને. આપણે રહી ગયા થોડાક વાહે. પછી તો આપણે 500 ગાડી હાકી અને જવા લાગ્યા સીધા ગાય આગળ. પહોંચી આવ્યા ગાય આગળ. અને ઓલું વચ્ચે હાલ્યું હતું ને કે પાણી પીને ઢમઢોર થઈ રહી છે. બધી ગાયોએ પાણી પી લીધું છે ને હવે પાછું જશે પડા અંદર અને આપણે જશું કંપની અંદર. વાગી ગયા તો 6. કંપનીમાં ડ્યુટી પૂરી કરીને જવા લાગી આપણે ઘરે. તો ભલે મિત્રો, આજનો આ બ્લોગ પૂરો, આજનો આ દિવસ પૂરો. આવા નવા વિડીયો માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય ગૌ માતા, જય ગોપાલ, જય શ્રી રામ.